એક્ઝામ્પલ કે કોઈ હોસ્પિટલમાં દાખલ હોય અને 3-4 દિવસ પછી જો સાથે હોમિયોપેથ બી આવે વિઝિટ કરવા કે લાઈક ઓકે સપોર્ટિંગ મેડિસિન આપે છે તમારામાં બધી કહેવાય એ બધું. So that would be fantastic, right? Let me tell you, Advait, this I did a lot in the COVID times. એમ તો મારાથી અમે લોકો કરતા જ હોય છે, આઈ ડુ ધેટ વેરી ફ્રીક્વન્ટલી. પણ કોવિડ ટાઈમ્સમાં તો આઈ ડુ રિમેમ્બર આઈસીસીયુ ના પેશન્ટ્સ મોબાઈલ ઉપર વિડીયો કોલ થી વાત થાય અને એ દવા પહોંચાડાય. ફોર્ચ્યુનેટલી એ વખતે મોડર્ન મેડિસિન પણ એટલી ઓપન થયેલી કે અત્યારે અમારા જયારે પૂરેપૂરા શસ્ત્રો હેઠા છે ત્યારે કદાચ આ શસ્ત્રથી કામ થતું હોય તો અમને વાંધો નથી. એટલે દર્દીને શ્રદ્ધા હોય તો એ લોકો દવા લઈ જવા દેતા. અને અહીંયા તો હું ઘણી જગ્યાએ એ પ્રયત્ન કરું છું, કારણ કે સાહેબ ડેન્ગ્યુ ના કેસીસ હોય, ટાઇફોઇડ ના કેસીસ હોય, તો આ બધાની અંદર હવે સપોઝ એઝ પર એક્ઝામ્પલ ડેન્ગ્યુ છે તો પ્લેટલેટ્સ આઈવી સલાઇન માટે ચોક્કસ હોસ્પિટલાઇઝેશન કરવું પડે પેશન્ટ્સને, કારણ કે ડિહાઇડ્રેશન સખત થઈ જાય, પાણી ઓછું થઈ જાય, એટલે એને બોટલ ચડાવવી જ પડે. પણ પ્લેટલેટને અપ કરવા માટે સામે કોઈ દવા નથી. એલોપેથીમાં પ્લેટલેટ ઉપર લાવવા માટે દવા નથી, એ તો ઓટોમેટિક જ આવે છે. ઇન ધેટ વે હોમિયોપેથી ઇઝ અ બ્યુટીફુલ મેડિસિન કે જે થોડું એરિથ્રોપોએસિસ ને સ્ટિમ્યુલેટ કરે અને વ્યક્તિની અંદર પ્લેટલેટ છે એ અપ આવે, એને એની અંદર વધારે ઝડપી ઇમ્પ્રુવમેન્ટ મળે. તો એના માટે અમે લોકો અમારી દવા હોસ્પિટલ્સમાં આપતા હોઈએ, ઘણી વખત પેશન્ટ્સની વિઝિટ કરતા હોઈએ, પેશન્ટને હોસ્પિટલમાં ચેક કરવા પણ જતો હોઉં છું. સો ધીસ કેન બી ડન. ધીસ ઇઝ ધ, પણ એ દર્દી અને ડોક્ટર વચ્ચે એ શ્રદ્ધાનો સેતુ હોય ત્યારે એ શક્ય બનતું હોય. બહુ સરસ, બહુ સરસ. અને મને લાગે છે કે બીકોઝ યુ આર પ્રિન્સિપલ એટ યુનિવર્સિટી, આઈ થિંક તમારો એક્સપ્લેનેશન પાવર બી બહુ સરસ છે. સમજ પડી જાય એવું છે. So thank you for that. And મને સરસ કારણ કે આપણે સાયન્સના સ્ટુડન્ટ હોય ને તો આપણને સાયન્ટિફિક કોઈ સમજાવે ને તો જલ્દી ખબર પડે એમ, એટલે વી ઓલવેઝ લુક ફોર પ્રૂફ. તો તમે આજે બધું જે સાયન્ટિફિક સમજાવ્યું ને એનાથી બહુ એક વસ્તુ તો મને પેલું જે તમે સમજાવ્યું કે એલોપેથીના જે થોડો સાઇડ ઇફેક્ટ્સ છે, હાઉ ઇટ અફેક્ટ્સ લીવર એન્ડ કિડની, એ બહુ મહત્વનું હતું. આઈ થિંક એ દરેક વ્યક્તિ યાદ રાખવા જેવું છે, રાઈટ, કે આના શું થઈ શકે. અને હા, બીજો એક મારો સવાલ છે, થોડું અગેન બેક જઉં છું કે તમે જે એવું કીધું કે ઓકે એલોપેથી લેતા હોય ત્યારે હોમિયોપેથી પણ લઈ શકાય. હું એવું અત્યાર સુધી માનતો હતો કે એલોપેથી ચાલતી હોય ને હોમિયોપેથી લો તો હોમિયોપેથીનું કોઈ અસર ના થાય, બીકોઝ અંદર એલોપેથી હેઝ હાઈ પાવર, તો પેલાની કોઈ અસર ના થાય. સો આઈ થિંક એ ખોટું છે, રાઈટ? તમે જે કીધું એ પ્રમાણે એ સાવ ખોટું નથી અદ્વૈત. ઇટ ડિપેન્ડ્સ કે કયા પ્રકારની દવા અપાય છે. દાખલા તરીકે યસ, અમુક થી વધારે હેવી એન્ટીબાયોટિક જતી હોય કે અમુક થી વધારે સ્ટીરોઇડ્સ જતી હોય, તો અમે ચોક્કસ એવું દર્દીને કહીએ કે સાથે સાથેની જરૂર નથી. આઈ મીન ટુ સે, તમે એ કોર્સ પૂરો કરી લો પછી હોમિયોપેથી શરૂ કરો, કારણ કે જરૂર નથી. પોઝિટિવલી ઇટ્સ એન એક્સેપ્ટન્સ ફ્રોમ આર એન્ડ. દાખલા તરીકે વ્યક્તિને ન્યુમોનિયા થયો છે અને વ્યક્તિને ઓગમેન્ટિન નામની બહુ હેવી રેસ્પિરેટરી એન્ટીબાયોટિક આઈવી માં ચાલી રહી છે, તો ઓગમેન્ટિન કે સિફિક્ઝાઇમ કે ખાસ કરીને એ અમુક પ્રકારની એન્ટીબાયોટિક છે, એ વ્યક્તિને ન્યુમોનિયા મટાડી જ દેવાની છે. એઝ અ હોમિયોપેથ પછી મારે ભાગે ત્યારે ને ત્યારે કઈ કરવાનું આવતું નથી, તો શું કામ બંને દવા સાથે લેવી? એટલે એ વખતે જરૂર નથી. એટલે એ વખતે એવું હોય છે, લઈ શકાય. દાખલા તરીકે બ્લડ પ્રેશર ની દવા તમારી ચાલતી હોય અને તમે સાથે સાથે હોમિયોપેથીની કોઈ બીજી તકલીફ માટે દવા લઈ રહ્યા છો, ડાયાબિટીસ ની દવા ચાલતી હોય, થાઇરોઇડ ની દવા ચાલતી હોય અને તમે કોઈ બીજી કમ્પ્લેન્ટ માટે હોમિયોપેથીની દવા લઈ રહ્યા છો, તો તમે સાથે સાથે ચોક્કસ લઈ શકો. ઓકે, અચ્છા, એ રીતે. જ્યારે એક્યુટ કન્ડિશન છે, જ્યારે હેવી એન્ટીબાયોટિક જઈ રહી છે, જ્યારે હેવી સ્ટીરોઇડ્સ જઈ રહી છે, એ વખતે બહુ જ સાથે ધારો કે ન પણ લઈએ તો ઇટ્સ ફાઇન. ઓકે, પણ હોમિયોપેથી મેડિસિન આ જગ્યાએ કામ ના લાગી શકે? જેમ કે તમે કીધું કે એવું હેવી એન્ટીબાયોટિક એલોપેથી લીધી કે જે ઓફકોર્સ બાકીના અંગોને કદાચ ડેમેજ કરે, તો એને પ્રોટેક્શન માટે હોમિયોપેથી વર્ક કરી શકે? ચોક્કસ થઈ શકે, ચોક્કસ થઈ શકે, બટ મોસ્ટ ઓફ ધ ટાઈમ ધેટ હેઝ ટુ બી ડન આફ્ટરવર્ડ. એક્ચ્યુઅલી ડ્યુરિંગ એ પોસિબલ નથી થતું હોતું, કારણ કે એ પછી કાઉન્ટર એક્શન છે ને. ઇટ્સ અ કાઇન્ડ ઓફ કાઉન્ટર એક્શન. એક દવા જ્યારે ઇટ્સ એઝ સિમ્પલ એઝ ધેટ કે રેડ ક્રોસ ની જરૂર પડી વિશ્વયુદ્ધ દરમિયાન, રાઈટ?
કારણ કે જ્યારે બોમ્બનો મારો થતો હતો ત્યારે એ બોમ્બનો મારો વખતે જો રેડ ક્રોસ ના કાર્યકર્તા નીચે હોય તો એ બે બોમ્બ ભેગા શહીદ થઈ જવાના છે. ગેટિંગ ધ પોઈન્ટ. એનો રોલ ક્યારે આવે છે તો કે ભાઈ ફાઇટર જેટ્સ બોમ્બ મારીને જતા રહ્યા છે અને આ દેશ હવે નબળો પડી ગયો છે, એને શરણાગતિ સ્વીકારી લીધી છે, મારે હવે રિહેબ કરવાનું છે. ઓકે. કે જે બાળકોની સ્કૂલો તૂટી ગઈ છે એના એજ્યુકેશન નું શું, જે લોકો અપંગ થઈ ગયેલા છે એના આર્ટિફિશિયલ લિમ્સ નું શું, જે લોકો ઘર વિહોણા થઈ ગયા છે એ લોકોનું રિહેબ નું શું, જે લોકોને હવે સર્જરીની જરૂર છે એની હોસ્પિટલ્સ ફરીથી બાંધવાની જરૂર છે એનું શું. તો ધીસ ઇઝ ધ રિહેબ, બટ રિહેબ કેન નોટ બી ડન ડ્યુરિંગ વોર. ઓકે. અચ્છા. During war, if you will do rehab, there is no point of doing it because it is not going to help anymore. એનો કોઈ ફાયદો નથી. તો which means કે એનો મતલબ એ થયો કે આવું કોઈ હેવી એન્ટીબાયોટિક લીધી હોય તે વખતે હોમિયોપેથી લીધી હોય તો ઇવેન્ચ્યુઅલી હોમિયોપેથી એનો મેજર રોલ નથી. I see the way I see is કે no doubt theoretically આમાં ઘણા બધા મતાંતર હોય. Truly speaking, there are a lot of difference of opinions technically. But the way I have seen practically, મેં જે કઈ કેસીસમાં ઓબ્ઝર્વ કર્યું છે એ જોયું છે કે જ્યારે વ્યક્તિ કોઈ મેજર એલોપેથિક દવાની અસર હેઠળ હોય ત્યારે જનરલી આઈ લેટ ધેમ ફિનિશ that particular phase and then for rehab we restart with the medicines. ઓકે. અને પાર્થભાઈ સોરી સિલી ક્વેશ્ચન પૂછ્યું, બટ એ સમયમાં બી ધારો કે હોમિયોપેથી દવા લીધી તો યુ થિંક કે એનો અસર નહીં થાય, હોમિયોપેથીની કોઈ અસર નહીં થાય, એવું થયું ને બોડી અંદર એવી રીતે અસર નહીં થાય કરતા પણ બહુ સિગ્નિફિકન્ટ અસર નહીં. આપણે સાદી ભાષામાં કહીએ ને કે એ પેલું મન મનાવવાની વાત છે. ઓકે ઓકે. એક હોમિયોપેથ તરીકે લોકોને એમાં ઘણી વખત એટલે આ પેલું કેવું છે કે દિલ કો ખુશ રખને કો ગાલિબ યે ખ્યાલ અચ્છા કે ભાઈ એક કામ કરો, અત્યારે આપની દવાઓ ચાલે છે, હું સાથે સાથે હોમિયોપેથીનો સપોર્ટ રાખું મારી હેલ્થ સચવાઈ રહે. એટલે and then we have such medicines. એ નથી એવું ડિનાય નથી કરતો, પણ મેં એની બહુ સબસ્ટેન્શિયલ સાયન્ટિફિક એફિકસી જે જોઈ છે એ મોટા ભાગે ઇમિડિયેટ પોસ્ટ રિકવરી. દાખલા તરીકે વ્યક્તિને અત્યારે ન્યુમોનિયા થયો છે, એની હેવી એન્ટીબાયોટિક ચાલે છે, એનું SpO2 પણ ઇમ્પ્રુવ થાય છે, એનો એક્સરે આવે છે, ચેસ્ટ એક્સરે, કે ઘણા બધા પેચીસ રિઝોલ્વ થઈ ગયા છે, હવે તમે ઘરે જઈ શકો છો. ડોક્ટર સેઝ હવે તમે ઘરે જઈ શકો છો. અને હું એને મળું છું કે ભાઈ બોલ તારી તકલીફ, અને કે છે કે સાહેબ અતિશય એસિડિટી થાય છે, એન્ટીબાયોટિક ને કારણે મને બહુ જ ગરમી શરીરમાં વધી ગઈ છે, પિમ્પલ્સ નીકળ્યા છે, હજી પણ શ્વાસ લેવામાં તકલીફ પડે છે, પેલા જેટલી શરીરમાં ઉર્જા નથી, ભૂખ લાગતી નથી. આઈ સેડ ડોન્ટ વરી ભાઈ, આ તારી બધી તકલીફો હવે મારી પાસે સોલ્વ થઈ જશે. ગેટ ઇન ધ પોઈન્ટ. રાઈટ.